હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ। આજે આપણે આખી પાલકના ભજીયા કેવી રીતે બનાવવા એ જોઈશું। આ પાલકના ભજીયા ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે અને બનાવવામાં એકદમ સરળ છે। આ પાલકના ભજીયા બનાવવામાં બસ પાલક પસંદ કરવામાં જ આપણે ખાસ ધ્યાન રાખવું પડે છે। જો તમે ક્યારેય આ રીતે આખી પાલકના ભજીયા ના બનાવ્યા હોય તો એકવાર તમે આને ચોક્કસ ટ્રાય કરજો। તો ચલો એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી પાલકના ભજીયા બનાવવાનું શરૂ કરીએ। પાલકના ભજીયા બનાવવા માટે સૌથી પહેલાં તો મેં આ રીતના પાલકના પાન લઈ લીધા છે। એની જે દાંડી આવે છે એ આપણે તોડી નાખવાની છે। બસ થોડીક જ દાંડી આપણે પકડવા માટે રાખીશું અને આ બધા જ પત્તાને મેં સારી રીતે ધોઈને કપડાથી દબાવીને હળવા હાથે લૂછી લીધા છે। આ ભજીયા બનાવવા માટે પાલક એકદમ ફ્રેશ લેવી જરૂરી છે। એકદમ સૂકી અને ચીમડાયેલી પાલક આ રેસીપીમાં નહીં ચાલે। હવે ખીરું બનાવવા માટે આપણે એક બાઉલમાં 1 કપ બેસન ઉમેરીશું। 1.5 મોટી ચમચી એટલે કે 1.5 ટેબલસ્પૂન આપણે ચોખાનો લોટ ઉમેરીશું। આનાથી આપણા ભજીયા ક્રિસ્પી બનશે। સ્વાદ મુજબ આપણે આમાં મીઠું ઉમેરીશું। અડધી ચમચી આપણે એમાં હળદર ઉમેરીશું। અડધી ચમચી ચાટ મસાલો નાખીશું। ચાટ મસાલો પણ નાખ્યો છે એટલે મીઠું આપણે ધ્યાનથી જ નાખવાનું છે। 1 મોટી ચમચી આદુ લસણ અને લીલા મરચાંની પેસ્ટ ઉમેરીશું। આ પેસ્ટથી આ ભજીયાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, પણ આ પેસ્ટ તમારે ફ્રેશ જ બનાવીને લેવાની છે। તો હવે આપણે એની અંદર થોડું પાણી નાખીને મીડિયમ કન્સિસ્ટન્સીનું ખીરું બનાવશું। અડધો કપ મેં પાણી લીધું છે। એક વિસ્કરની મદદથી આપણે બરાબર એને મિક્સ કરવાનું છે અને બેસનને મેં બરાબર ચાળ્યા પછી જ માપ્યો છે। જે 200 ml વાળો મેઝરિંગ કપ આવે છે એ મેં 1 કપ બેસન લીધો છે। તો થોડું પાણી આપણે એડ કરતા જઈશું અને મિક્સ કરતા જઈશું। હજી પણ ખીરું બરાબર બન્યું નથી તો આપણે થોડુંક પાણી હજી એડ કરી દઈએ। તો ટોટલ અડધો કપ પાણી યુઝ થઈ ગયું છે 1 કપ બેસનમાં। તો ફરીથી આપણે આને મિક્સ કરી લઈએ। હજી પણ આની અંદર મને થોડુંક પાણી ઓછું લાગે છે તો 1 મોટી ચમચી પાણી આપણે હજી નાખીશું અને ફરીથી આને મિક્સ કરી લઈએ। ખીરું જે છે વધારે ગાઢું પણ ના હોવું જોઈએ અને વધારે પતલું પણ ના હોવું જોઈએ। હવે આપણે આ ખીરુંની જે કન્સિસ્ટન્સી છે એ ચેક કરી લઈશું કે બરાબર છે કે નહીં। તો એ માટે આપણે એક પાલકનું પાન લેવાનું છે અને એને આપણે ખીરાની અંદર ડીપ કરીને આ રીતે જોઈ લઈશું। તમે જોઈ શકો છો કે ખીરું એકદમ સરસ રીતે પાલકની ઉપર કોટ થઈ ગયું છે। ખીરુંની જે કન્સિસ્ટન્સી છે એ પરફેક્ટ છે। આની અંદર આપણે સોડા પણ ઉમેરવાનો છે, પણ પહેલાં આપણે આ રીતે બેટરની કન્સિસ્ટન્સી ચેક કરી લેવાની છે। પાલકનું પત્તું દેખાવું ના જોઈએ, આ રીતે સરસ બેસન કોટ થઈ જવો જોઈએ। તો હવે આપણે આની અંદર એક નાની ચપટી જેટલો બેકિંગ સોડા ઉમેરીશું અને બરાબર એને મિક્સ કરી લઈશું। સોડા આનાથી વધારે જો તમે એડ કરશો તો તમારા ભજીયા લાલ થઈ જશે। તેલ પણ મેં પહેલેથી જ ગરમ કરવા માટે ગેસ પર મૂકી દીધું છે। જ્યારે ભજીયા બનાવવાના હોય ત્યારે આપણે સોડા લાસ્ટમાં જ એડ કરવો। હવે સેમ આપણે એ જ પાલકનું પત્તું લઈ લઈશું અને એને આ રીતે ખીરામાં ડીપ કરી લઈશું અને હવે ગરમ તેલની અંદર આપણે આને મૂકી દેવાનું છે। જે દાંડી આપણે રાખી હતી થોડીક ત્યાંથી જ આપણે પકડવાનું છે। તો આ જ રીતે આપણે બધા જ ભજીયા તેલમાં મૂકતા જવાનું છે। એક વખતમાં કડાઈમાં જેટલા આવી શકે એટલા આપણે એડ કરીશું અને હવે આપણે ગેસની ફ્લેમ સ્લો કરીને વચ્ચે ફેરવતા રહીને બંને તરફથી ભજીયાને લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી ફ્રાય કરવાના છે। ધ્યાન રાખવાનું છે કે જ્યારે ભજીયા આપણે તેલમાં એડ કરતા હોય ત્યારે ગેસની ફ્લેમ મીડિયમ રાખવી અને એ પછી આપણે ગેસની ફ્લેમ સ્લો કરીને એને બંને તરફથી ફ્રાય થવા દઈશું, આ રીતે ફેરવતા રહીને। બંને બાજુથી જ્યારે ભજીયા ફ્રાય થઈ જાય તો આપણે આને બહાર એક ટિશ્યુ પેપર ઉપર કાઢી લઈશું। જારાને આપણે કડાઈની ઉપર આ રીતે થોડુંક ટેપ કરીશું જેથી જે એક્સેસ વધારાનું તેલ હોય એ કડાઈમાં જ પડી જાય। તમે જોઈ શકો છો કેટલા સરસ આપણા ભજીયા બન્યા છે। તો બાકીના બધા જ ભજીયા આપણે આ જ રીતે બનાવી લેવાના છે। તો ફ્રેન્ડ્સ, આ પાલકના ભજીયાને મેં કેચઅપ સાથે સર્વ કર્યું છે। તમે ચાહો તો એને ગ્રીન ચટણી કે બેસનની કઢી સાથે પણ સર્વ કરી શકો છો। જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા। સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે। અને જો તમારે મારો આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે। તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો।